નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલ ભાભર દ્વારા આયોજિત ઓનલાઈન ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. ચલો તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બાયોલોજીમાં ધોરણ 11 માં પ્રકરણ નંબર 2 માં આપણે છેલ્લે પ્રજીવો વિશે સમજ્યા, એટલે કે પ્રોટિસ્ટા સૃષ્ટિ વિશેનું વર્ણન આપણે સમજ્યા. આજે આપણે ફૂગ સૃષ્ટિ વિશેના વર્ણનની ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, ફૂગ સૃષ્ટિ શું છે? ફૂગ એ વિષમપોષી સજીવોની આગવી સૃષ્ટિની રચના કરે છે. કેવા સજીવોની? વિષમપોષી સજીવોની આગવી. હવે વિષમપોષી સજીવોની એટલે મતલબ શું? કે ફૂગ પોતે કેવી છે? વિષમપોષી છે અને આગવી સૃષ્ટિની રચના કરે છે. मतलब विषमपोषी सजीवोनी આગવી સૃષ્ટિ, યુનિક સૃષ્ટિ કે જે સંપૂર્ણપણે વિષમપોષી છે. ફૂગ ક્યારે પણ સ્વયંપોષી એની લાઈફમાં પણ હોતી નથી, એટલે એક યુનિક છે. કેવી છે? યુનિક. કોણ? ફૂગ. આ જે ફૂગ છે એમની બાહ્યાકાર રચના અને નૈસર્ગિક નિવાસ સ્થાનોમાં વિવિધતા દર્શાવે છે. એટલે કે એની બાહ્યાકાર રચના અને નૈસર્ગિક નિવાસ સ્થાન, મતલબ એમનો કુદરતી રહેઠાણ અને એની બાહ્યાકાર રચનામાં કેવી જોવા મળે છે? જુદી જુદી. જ્યારે આપણા ઘરમાં કોઈ બ્રેડ હોય, એ બ્રેડ ઉપર સફેદ તાંતણા જેવી જે રચના જોવા પામે છે, અથવા તો નારંગીનો સડો જે જોવા મળે છે, એ કોના કારણે થાય છે? ફૂગના કારણે થાય છે. તમે બ્રેડ જવા દો, રોટી હોય ને એને પડી રાખો, જ્યારે ફૂગ આવે તો ઉપર તમને પેલા કરોળિયાના જાડા જેવું વ્હાઈટ કલરના તાંતણા જેવી જે રચના દેખાય છે, એ શું છે? ફૂગના કારણે છે. અને નારંગીનો સડો જે દેખાય છે, એ પણ શાના કારણે છે? ફૂગના કારણે છે. તો સામાન્ય રીતે મશરૂમ તમે બધા જોઈ હશે, અને મશરૂમ મસાલા તરીકે સબ્જી પણ મળે છે. મતલબ મશરૂમ જે આપણે ખાઈએ છીએ તે બિલાડીનો ટોપ, એનું બીજું નામ શું? બિલાડીનો ટોપ, અથવા મશરૂમ. આ પણ ફૂગ છે, અને ફૂગ છે, અને કેવી ફૂગ છે? ખાવાલાયક. તો બિલાડીનો ટોપ એટલે કે મશરૂમ એ ખાવાલાયક ફૂગ છે. પછી રાય હોય, રાય જે આપણે ઉગાડીએ છીએ, એ રાયના પર્ણો પર જોવા મળતા સફેદ ટપકા જે છે, એ પરોપજીવી ફૂગના કારણે છે. કઈ ફૂગના કારણે છે? પરોપજીવી ફૂગના કારણે હોય છે. અને કેટલીક વનસ્પતિઓ કે કેટલીક એકકોષીય ફૂગ, ઉદાહરણ તરીકે એકકોષીય ફૂગનું ઉદાહરણ શું? તમને પરીક્ષામાં આવે એકકોષીય ફૂગ કઈ? જે એક જ કોષની બનેલી છે, એનું સૌથી બેસ્ટ ઉદાહરણ કયું છે? યીસ્ટ. બરાબર. બ્રેડ અને જવનો દારૂ બનાવવા માટે, બ્રેડ અને જવનો દારૂ બનાવવા માટે આનો ઉપયોગ થાય. કારણ કે આ ફૂગ શું કરે છે? આથવણની ક્રિયા કરે છે. અને જે આપણે ધોરણ 11 માં ધોરણ 10 માં પણ તમારે આવી ગયું, જારક શ્વસન ના કરતા હોય, અજારક શ્વસન કરતી હોય એવી ફૂગ છે કે જે આલ્કોહોલ, ઇથેનોલ જેવા દ્રવ્યો પેદા કરે છે. અને જવનો દારૂ, બ્રેડ બનાવવા માટે એક કોષીય ફૂગ યીસ્ટનો ઉપયોગ થાય છે. તો આ પણ ફૂગ છે. બીજી કેટલીક ફૂગ એવી છે કે જે વનસ્પતિઓ અને પ્રાણીઓમાં રોગો ઉત્પન્ન કરે છે. કેટલીક ફૂગ વનસ્પતિ અને પ્રાણીમાં શું કરે છે? રોગો પેદા કરે છે. શું કરે છે વિદ્યાર્થી મિત્રો? રોગો પેદા કરે છે. તો અહીં તમે સમજી શકો છો આવી ફૂગ કઈ છે કે જે રોગો પેદા કરે છે. તો એક ઉદાહરણ છે પિક્સિનિયા ફૂગને કારણે, જે વનસ્પતિ માટે ઉદાહરણ છે. કઈ? પિક્સિનિયા. આ શું છે? ફૂગ છે.
એના કારણે ઘઉંમાં ઘેરું બીમારી, કઈ ઘઉંમાં ઘેરું પ્રકારનો રોગ થાય છે, એનું ઉદાહરણ કોણ છે? પિક્સિનિયા. આ વનસ્પતિનું ઉદાહરણ છે. અને કેટલીક ફૂગ જે છે એ પ્રતિજૈવિક દ્રવ્ય બનાવવા માટે વપરાય છે. કેટલીક ફૂગ પ્રતિજૈવિક દ્રવ્ય એટલે એન્ટીબાયોટિક પ્રકારનું દવાઓ બનાવવા માટે. તો પેનિસિલિયમ ફૂગ, આનું ઉદાહરણ કયું છે? તમે સાંભળ્યું છે પેનિસિલિયમ નોટેટમ નામની ફૂગ કઈ રસી દવા બનાવી આપે છે? પેનિસિલિન પ્રકારની રસીનું નિર્માણ થવામાં મદદ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફૂગ સર્વત્ર સ્થાનોમાં વસે છે. આ એની ખાસિયત છે. ફૂગ ક્યાં વસે છે? આપણે કીધું નૈસર્ગિક નિવાસ સ્થાનો છે. તો ફૂગ સર્વત્ર સ્થાનોમાં વસે છે. ફૂગ મતલબ કે આ જગ્યા પૃથ્વી ઉપર ગમે તે જગ્યાએ ફૂગ વિકાસ પામવાનું પસંદ કરે છે. ઉદાહરણ તરીકે ફૂગ જે છે એ હવામાં પણ, એટલે કે એવી જગ્યાએ પણ વસે છે. ફૂગ જમીન ઉપર પણ વસે છે, ભીની જગ્યાએ વસે છે. ફૂગ કોઈ રૂમ હોય ને દિવાલો હોય તો એના ઉપર પણ વસે છે. ફૂગ કપડામાં પણ હોય છે. ફૂગ વનસ્પતિ પર પણ જોવા મળે છે. ફૂગ શાકભાજી જેવી જે પણ ખાવાલાયક વસ્તુઓ છે ત્યાં પણ જોવા મળે છે. ફૂગ નિર્જીવ વસ્તુઓ પણ જોવા મળે છે. મતલબ ફૂગ અલગ અલગ જગ્યાએ વસવાટ કરે છે. ખાસ કરીને જે મુખ્યત્વે હવા, પાણી, જમીનમાં તથા પ્રાણીઓ અને વનસ્પતિઓ પર પણ શું થાય છે? ફૂગ પોતાનો વસવાટ કરે છે. અને હુંફાળી અને ભેજવાળી જગ્યાએ વિકાસ પામવાનું સૌથી વધારે પસંદ કરે છે. અને તમને એ પણ આશ્ચર્ય થશે કે શા માટે આપણે ખોરાકને રેફ્રિજરેટરમાં મૂકીએ છીએ, ફ્રીજમાં આપણે ખોરાકને કેમ રાખીએ છીએ? તો એનો જવાબ તમે આના આધારે સમજી શકો. કારણ કે બેક્ટેરિયા અને ફૂગના ચેપથી ખોરાક બગડી ના જાય એટલે આપણે એને રેફ્રિજરેટરમાં મૂકીએ છીએ. કારણ કે જો બહાર ખોરાક હોય તો બેક્ટેરિયા કે પછી ફૂગ એની ઉપર આવી અને શું કરે છે? વસવાટ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ફૂગના વર્ણનમાં બીજો ફકરો જોઈએ કે યીસ્ટ એકકોષી છે. યીસ્ટ કેવી છે? એકકોષી. બરાબર. એના અપવાદ સાથે બાકીની ફૂગ, મતલબ યીસ્ટ સિવાય બાકીની ફૂગ તંતુમય છે. કેવી છે? તંતુમય છે. સમજો, યીસ્ટ એકકોષી ફૂગ છે, એને બાદ કરતા બાકીની ફૂગ કેવી? તંતુમય છે. તેમનો દેહ લાંબી પાતળી સૂતરના તાંતણા જેવો હશે. બાકીની ફૂગ તંતુમય, લાંબી પાતળી સૂતરના તાંતણા જેવો હશે. તો આ છે લાંબી પાતળી સૂતરના તાંતણા જેવો. અને આ જે લાંબી પાતળી સૂતરના તાંતણા જેવી રચનાઓ જે ધરાવે છે, આવી રચનાને શું કહેવાય છે? કવક સૂત્ર અથવા તો કવક જાળ તરીકે અથવા તો કવક તંતુ તરીકે ઓળખવામાં આવે છે. કવક તંતુ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે કવક સૂત્ર જાળી જેવી રચના એ શું બનાવે છે? કયા તરીકે ઓળખાય છે? તો કવક જાળ તરીકે ઓળખાય છે. તો તમે જોઈ શકો છો, કોઈ બ્રેડ છે કે કોઈ રોટી છે, એના ઉપર આખું સફેદ કલરનું સ્તર થાય કે કરોળિયાના જાળા જેવું બને છે, એટલે એને કવક જાળ અને કવક તંતુઓનું બનેલું છે. કેટલાક કવક સૂત્ર બહુકોષ કેન્દ્રીય કોષ રસ ભરેલી સળંગ નળાકાર નળી જેવી રચના ધરાવે છે. આ જે કવક સૂત્ર છે, માની લો કે આ સૂત્ર છે, તો કેટલાક આવા છે નળાકાર, અને જેના અંદર શું ભરેલું હોય? કોષ રસ ભરેલું સૂત્ર હોય. બરાબર. અને બહુકોષ કેન્દ્રીય કેવા છે? બહુકોષ કેન્દ્રીય મતલબ કવક સૂત્રમાં ઘણા બધા
કોષ કેન્દ્રો આવેલા હોય. તો કવક સૂત્ર મૂળ તો ફૂગના કોષોનું બનેલું અને ફૂગના કોષોનું બનેલું આ સૂત્ર લાંબુ છે અને લાંબુ છે જો નળાકાર હોય અને અંદર કોષરસ ભરેલો હોય તો પછી એના અંદર બહુ કોષ કેન્દ્રો જ પણ જોવા મળે. મતલબ કોષ કેન્દ્રોની સંખ્યા એક કરતાં વધારે પણ જોવા મળે છે. બરાબર. તો આવાને બહુ કોષ કેન્દ્રીય કવક સૂત્ર કહેવાય. અને શું કહેવાય? બહુ કોષ કેન્દ્રીય કવક સૂત્ર કહેવાય. બરાબર. જ્યારે બીજી કેટલીક ફૂગ એવી છે કે તેમના કવક સૂત્રો વચ્ચે આડા પડદા કે ત્રાંસી દિવાલો ધરાવે છે. કેટલીક ફૂગ એવી છે કે એના કવક સૂત્રો વચ્ચે આડા પડદા કે ત્રાંસી દિવાલો ધરાવે છે અને ફૂગની આ જે કોષ દિવાલો છે, કોઈ પણ ફૂગની કોષ દિવાલ, આ ફૂગ છે સિંગલ, તો એની જે કોષ દિવાલ છે અથવા કવક સૂત્રના કોષોની જે કોષ દિવાલ છે, આ કોષ દિવાલ ફંગસ સેલ્યુલોઝની બનેલી છે. તો ફૂગની કોષ દિવાલ શાની બનેલી છે? ફંગસ સેલ્યુલોઝ. અને આ ફંગસ સેલ્યુલોઝનું અથવા તો એને શું કહેવાય? કાઇટિનની બનેલી છે. શાની બનેલી છે? કાઇટિનની બનેલી છે. અને સાથે સાથે એના અંદર પોલીસેકેરાઇડથી સંગઠિત થયેલી છે. વત્તા શું આવેલું છે? પોલીસેકેરાઇડ. બરાબર. તો પોલીસેકેરાઇડથી સંગઠિત થયેલી છે જેને શું કહેવાય? ફંગસ સેલ્યુલોઝ. તો વિદ્યાર્થી મિત્રો આ છે ફૂગ. હવે બીજું બાકીનો મુદ્દો છે કે મોટા ભાગની ફૂગ વિષમપોષી છે. મોટા ભાગની ફૂગ કેવી છે? વિષમપોષી છે. અને પોષણ માટે ફૂગ મરેલા ખોરાક પર આધાર રાખે છે. તો મરેલો ખોરાક પર આધાર રાખે પણ મરેલો ખોરાક મૂળ તો કાર્બનિક દ્રવ્યો છે. તો ફૂગ મૃત પદાર્થોના જે કાર્બનિક દ્રવ્યો છે એમાંથી પોતાનું શોષણ કરી અને ખોરાક મેળવે છે. પણ મૃત પદાર્થોના કાર્બનિક દ્રવ્યો લે છે. ઉદાહરણ તરીકે કોઈ સજીવ મરી જાય અને એ જ્યારે સડો થાય છે ત્યારે ફૂગ એ મૃતોપજીવી શરીરના અંદરથી, તો મૃતોપજીવી જીવના અંદર શરીરના અંદર શું હતું? કાર્બનિક દ્રવ્યોનું બનેલું હતું. મતલબ ખોરાક કાર્બનિક દ્રવ્યોનો લે છે પણ પોષણ તો મરેલા દ્રવ્યોમાંથી લે છે. તો એટલે એને મૃતોપજીવી ફૂગ કહે છે. અને કેટલીક ફૂગ જીવંત વનસ્પતિઓ અને જીવંત પ્રાણીઓ પર આધાર રાખે છે. તો આવી ફૂગને પરોપજીવી ફૂગ તરીકે ઓળખવામાં આવે છે. તો તેઓ સહજીવીઓ તરીકે પણ જીવન જીવે છે. મતલબ કેટલીક ફૂગ એવી છે કે કોઈ વનસ્પતિ સાથે સહજીવન ગુજારે છે. જેમ રાઇઝોબિયમ પ્રકારના બેક્ટેરિયા સિમ્બિકુળની વનસ્પતિના મૂળ ગંડિકામાં વસે છે અને સહજીવન ગુજારે છે. અને કેટલીક ફૂગ શું કરે છે? સહજીવન ગુજારે છે. સહજીવન કેવી રીતે? તો લીલ સાથેનો તેનો સહવાસ જોડાઈ જાય છે અને આ સહજીવન ગુજારે એટલે લીલ ખોરાક બનાવે છે જે ફૂગને મળે છે. અને ફૂગ જમીનમાંથી ઘટકોનું શોષણ કરીને વનસ્પતિને આપે, લીલને આપે છે. તો લીલ અને ફૂગનું મિક્સ સહજીવનને લાઇકેન્સ કહેવાય છે. ફૂગ અને લીલના સહજીવનને શું કીધું? લાઇકેન્સ. તો લાઇકેન્સ એક અલગ સજીવ તરીકે બન્યું. ફૂગ અને લીલનું સહજીવનના આધારે લાઇકેન્સ થયું. અને ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં ઉદાહરણ તરીકે પાઇનસ છે, એનું મૂળ છે, તો ત્યાં ફૂગ વસે છે. ફૂગના તંતુઓ કેટલાક જમીનમાં હોય અને કેટલાક તંતુઓ વનસ્પતિના મૂળમાં હોય. એટલે શું કરે છે? ફૂગ જમીનમાં રહેલા તંતુના છેડેથી પાણી અને ખનિજ દ્રવ્યોનું શોષણ કરી અને મૂળમાં રહેલા તંતુઓ દ્વારા કોને આપે છે? વનસ્પતિને આપે છે. એટલે એ વનસ્પતિને જમીનમાંથી શોષણ કરવાની જરૂર નથી. પણ આ જે વનસ્પતિનું મૂળ છે એ ફૂગને રહેવા માટે સ્થાન આપે. સહજીવન ગુજાર્યું, આ સહજીવન થયું, પણ જે મૂળ શોષણ કરવા જોઈએ એની જગ્યાએ કવક સૂત્રો દ્વારા શોષણ થયું. એટલે આવા મૂળને, આવા સહજીવન ગુજારતી જે ફૂગ છે એને કવક મૂળ કહેવાય છે. એને શું કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો આજના કવક મૂળ સુધી આપણે સમજ્યા. હવે એના પ્રજનનનો જે ફૂગનો મુદ્દો છે એને આપણે નેક્સ્ટ લેક્ચરમાં સમજવાની કોશિશ કરીશું. તો આજના લેક્ચરને આપણે પૂરું કરીએ. થેન્ક યુ.